મચ હાઉ મચ નું કામ શું? હાઉ મચ ક્યારે વપરાય? ગુજરાતી તો આપી દીધું તમને, જથ્થો જાણવા અથવા તો જેનો સમાવેશ જથ્થામાં થાય છે, જેનો સમાવેશ જથ્થામાં થાય છે એ વસ્તુને જાણવા માટે. કેટલા, કેટલી, કેટલું, કેટલો, આનું ગુજરાતી છે હાઉ મચનું. હવે હાઉ મચ પછી કોઈ નામ આવતું હોય, માની લો કોઈ આવે જ એવું જરૂરી નથી, આવે જ તો કેવું આવશે? એ દ્રવ્યવાચક. દ્રવ્યવાચક એટલે એમાં હોઈ શકે પ્રવાહી, હોઈ શકે કોઈ ઘન સ્વરૂપમાં હોઈ શકે, જેમ કે હાઉ મચ વોટર, કેટલું પાણી, તો હાઉ મચ વોટર, હાઉ મચ પ્લસ વોટર. પછી કેટલો સમય, હાઉ મચ ટાઈમ. જો સમયમાં કલાક લેવા જઈએ તો મેની આવી જાય, પછી હાઉ મચ ટાઈમ. હાઉ મચ કેટલું, કેટલું ભોજન, તો હાઉ મચ ફૂડ, હાઉ મચ ફૂડ. અથવા તો આમાં ભાઈ મકાનનું બાંધકામ ચાલે છે, એમાં કેટલી સિમેન્ટ જોઈશે, તો હાઉ મચ CEMENT સિમેન્ટ. કેટલા લોહીની જરૂર પડશે, હાઉ મચ બ્લડ. કેટલું ભોજન, હાઉ મચ ફૂડ. કેટલી રેતી, હાઉ મચ સેન્ડ. કેટલી હવા, આમાં કેટલી હવા ભરવી પડશે, કેટલી હવા હોય એમ, હાઉ મચ એર. તો એના પછી જથ્થા દર્શક આવા શબ્દો ન હોય તો પણ ચાલે. જોઈએ આપણે બંને. હવે આ હાઉ મચ વોટર, હાઉ મચ ટાઈમ, હાઉ મચ ફૂડ, હાઉ મચ સિમેન્ટ, આ અને એકલો હાઉ મચ, એમ સમજીએ કે આ બધા શબ્દો છે એ કર્મ તરીકે કામ કરે છે. કર્મ તરીકે કામ કરે છે, તો વાક્યની અંદર અન્ય કરતા હશે, કર્મ તરીકે છે. જેમ કે હાઉ મચ વોટર આપણે દરરોજ પીવું જોઈએ, આપણે દરરોજ કેટલું પાણી પીવું જોઈએ, તો હાઉ મચ વોટર શુડ વી ડ્રિંક ડેઈલી. ગુજરાતી શું થશે? આપણે દરરોજ કેટલું પાણી પીવું જોઈએ, મતલબ આપણે દરરોજ કેટલું પાણી પીવું જોઈએ. તો કરતા કોણ છે? વી. આપણે દરરોજ દાખલા તરીકે 10 ગ્લાસ પાણી પીવું જોઈએ, 10 ગ્લાસીસ ઓફ વોટર, અથવા તો 2 લીટર પીવું જોઈએ, 2 લીટર વગેરે. હાઉ મચ ટાઈમ, આપણે આ પ્રશ્નને સોલ્વ કરવા કેટલો સમય લાગશે, તો હાઉ મચ ટાઈમ will it take to solve this sum. અથવા તો આપણે કેટલો સમય લેશું, તો હાઉ મચ ટાઈમ will we take to solve this puzzle. 10 કલાક લાગશે દાખલા તરીકે. It will take for 10 hours. It will take 10 minutes. It will take very little time. બહુ જ ઓછો સમય લાગશે. How much food? ભોજન. વ્યક્તિએ સામાન્ય રીતે દરરોજ કેટલું ભોજન ગ્રહણ કરવું જોઈએ કે ખાવું જોઈએ, તો how much food does a human being માણસ જાતે being eat daily. કેટલું ખાય છે એમ થયું ને, કા ખાવું જોઈએ લગાડો તો શુડ કરવું પડશે. સામાન્ય વ્યક્તિ દરરોજ કેટલું ભોજન ખાય છે, તો હાઉ મચ ફૂડ ડઝ એ હ્યુમન બીઈંગ ઇટ ડેઈલી. સામાન્ય રીતે જનરલી પાછળ ઉમેરી દેવાનું. વ્યક્તિએ કેટલું ખાવું જોઈએ, તો હાઉ મચ શુડ, હાઉ મચ ફૂડ શુડ હ્યુમન બીઈંગ ઇટ ડેઈલી. અને હાઉ મચ સિમેન્ટ, તમે આ બાંધકામમાં કેટલી સિમેન્ટ વાપરી, તો હાઉ મચ સિમેન્ટ તમે વાપરી. ડીડ યુ યુઝ ઇન ધીસ કન્સ્ટ્રક્શન. તમે આ બાંધકામમાં કેટલી સિમેન્ટ વાપરી. આમાં બધામાં જુઓ, હું વિચ વત્તા જે શબ્દ આપેલો છે એ કર્મ તરીકે છે.
એટલે સર કર્મ તરીકે તો એ કર્તા તરીકે હોય? હા હોય ને. કેવી રીતે હોય? હવે આપણે એમ સમજીએ કે હાઉ મચ વોટર, હાઉ મચ ટાઈમ, હાઉ મચ ફૂડ, હાઉ મચ સિમેન્ટ, એ બધા પોતે કર્તાના સ્થાને છે, કર્તા સ્થાને. તો હવે કેવી રીતે? હાઉ મચ વોટર ઇઝ, હંમેશા એક વચન જ આવશે પહેલી વાતથી, એટલે એક વચનનું જ ક્રિયાપદ આવે, ઇઝ, હેઝ વગેરે. હાઉ મચ વોટર ઇઝ ઇન એ પોટ, ઘડામાં કેટલું પાણી છે? હાઉ મચ વોટર ઇઝ ઇન એ પોટ, ઘડામાં કેટલું પાણી છે? શું થશે ગુજરાતીમાં? ઘડામાં કેટલું પાણી છે. અથવા તો ભાઈ આ ટાંકીમાંથી કે નદીમાંથી, ડેમમાંથી કેટલું પાણી વહી ગયું છે? તો હાઉ મચ વોટર હેઝ ફ્લોન ફ્રોમ ફ્લો નહીં, ફ્લોડ વહી જવું છે, ફ્લોડ ફ્રોમ પોન્ડ જતું રહ્યું છે, વહી ગયું છે એમ. તો ફ્લો, ઓલું ફ્લાય, ફ્લો, ફ્લૂન, ફ્લાય, ફ્લ્યુ, ફ્લોન, ફ્લાય ઉડી જવું, અને ફ્લો એટલે વહેવું, ફ્લો, ફ્લોડ વહી ગયું છે, ફ્લોડ. સરખું લખું લ્યો ક્રિયાપદ તમને દેખાયું. FLOWED, ફ્રોમ ધીસ ડેમ, આ ડેમમાંથી કેટલું પાણી વહી ગયું છે, ડેમ એમ. તો એ પૂર્ણ વર્તમાન કાળ બન્યું. સાદો વર્તમાન હોય તો સીધું ક્રિયાપદનું મૂળ રૂપ જ આવશે. હાઉ મચ વોટર, પછી ક્રિયા વહે છે દરરોજ, હાઉ મચ વોટર ફ્લોઝ, વહે છે એમ. હવે હાઉ મચ ટાઈમ એ કર્તાના સ્થાને છે, તો હાઉ મચ ટાઈમ ઇઝ લેફ્ટ, કેટલો સમય બચ્યો છે એમ. હાઉ મચ ટાઈમ ઇઝ નીડેડ, કેટલો સમય જરૂરી છે. હાઉ મચ ટાઈમ પાસીઝ, દરરોજ કેટલો સમય પાસ થાય છે. હાઉ મચ ટાઈમ પાસ્ડ, કેટલો સમય જતો રહ્યો ભાઈ. હાઉ મચ ટાઈમ પાસ્ડ, એના પછી સીધું ક્રિયાપદ આવ્યું. પછી ફૂડ, તો હાઉ મચ ફૂડ ઇઝ અવેલેબલ, કેટલું ભોજન અવેલેબલ છે. હાઉ મચ ફૂડ વોઝ સેન્ટ, કેટલું ભોજન મોકલવામાં આવ્યું. હાઉ મચ સિમેન્ટ ઇઝ યુઝડ, કેટલી સિમેન્ટનો ઉપયોગ થયો. તો બે રીતે આવે એમાં. એનું કામ છે એ કર્મ તરીકે છે, અને વાક્યમાં અન્ય કર્તા હોય તો કાળ પ્રમાણેની, એટલે કે સહાયક, કર્તા, મુખ્ય ક્રિયાપદ, અને એ પોતે જ કર્તા તરીકે વપરાતું હોય તો એના પછી ક્રિયાપદનું હંમેશા સિંગ્યુલર એક વચનનું રૂપ જ આવશે. ચાલો આટલું ક્લિયર. હવે હાઉ મચ ઉપયોગ શું? કોઈ વસ્તુ કે પ્રવાહી જથ્થો જાણવા માટે હાઉ મચ તે પ્રશ્ન પૂછાય છે. મેં તમને જે આપવાનું હતું એ આપી દીધું. હવે એક્સ્ટ્રા તમારા માટે હાઉ મચ બધું તમારા માટે જ છે, પણ રેડીમેડ. જથ્થો બતાવતું એક વચનનું નામ લખાય છે, જેમ કે હાઉ મચ રાઈસ, કેટલા ચોખા. હાઉ મચ શુગર, કેટલી ખાંડ. હાઉ મચ કોટન, કેટલો કપાસ. હાઉ મચ ગ્રેન, કેટલું અનાજ. કેટલા, કેટલી, કેટલો, કેટલું, ચારે ચાર આવે. કેટલા, કેટલી, કેટલું, કેટલો. વાક્ય રચના હાઉ મચ જથ્થો એક વચન, ટુ બી સિંગ્યુલર વર્બ અથવા અન્ય ક્રિયા શબ્દો. હાઉ મચ એક વચન, હેલ્પિંગ વર્બ, સબ્જેક્ટ, મેન વર્બ. બે રીતે આપી મેં તમને. હાઉ મચ એર હેઝ હોકર ફિલ્ડ ઇન એ બલૂન. જો આમાં કરતા કોણ છે? હોકર, ફેરૈયો. ફેરૈયાએ બલૂનમાં, ફુગામાં કેટલી હવા ભરી છે? તો હાઉ મચ એર હેઝ હોકર. આ હેઝ કોના મુજબ છે? હોકર મુજબ. હાઉ મચ ફૂડ ઇઝ ઇન એ ટીન, ડબ્બામાં કેટલું ભોજન છે? હાઉ મચ ફૂડ શુડ વી ઇટ. પેલા વાક્યો લઈ લઈએ બધા. 10 જ છે. હા 10. અને હા અચ્છા, હવે સમજાવું તમને આ ક્લિયર કરીને. જો આમ હાઉ મચ એર, કોને ભરવાનું કામ કોણ કરે છે? હેઝ વોકર ફિલ્ડ. તો પૂર્ણ વર્તમાન હોકર છે એ ફેરૈયો છે, એ કર્તાના સ્થાને છે. હાઉ મચ એર, કેટલી હવા. એર છે એક વચનનું જે જથ્થો દર્શાવતો શબ્દ, અને એ કર્મ તરીકે છે મિત્રો અહીંયા. હાઉ મચ ફૂડ ઇઝ ઇન એ ટીન, તો આ ફૂડને ધ્યાનમાં રાખીને ઇઝ લગાડ્યું છે, તો હાઉ મચ ફૂડ એ કર્તા તરીકે છે. હાઉ મચ ફૂડ શુડ વી ઇટ, અહીંયા શબ્દ તો એનો એ છે, મેં આ રીતે ઈરાદાપૂર્વક મૂક્યા છે જો બધામાં. હાઉ મચ ફૂડ શુડ વી ઇટ ડેઈલી, આપણે દરરોજ જમવું કે ખાવું જોઈએ. તો અહીંયા વી છે એ કર્તા છે, તો અહીંયા હાઉ મચ ફૂડ એ કર્મ તરીકે વપરાણું કહેવાય.
ચોથું અને પાંચમું વાક્ય જો સમજો મિત્રો, ગ્રેઇન બેયમાં લખ્યું છે, બેયમાં ગ્રેઇન અનાજ છે. એમાં પહેલામાં જુઓ ચોથું, હાઉ મચ ગ્રેન હેવ ધ ફાર્મર્સ ગ્રોન ધીસ યર. ખેડૂતોએ આ વર્ષે કેટલું અનાજ ઉગાડ્યું છે, પ્રોડ્યુસ કર્યું છે. તો એ ફાર્મર્સ કરતાના સ્થાને છે અને એની માટે હેવ વાપર્યું છે. મેં હેઝ એટલે નથી લખ્યું કે તમને ખબર પડે કે હાઉ મચ ગ્રેન પછી હંમેશા એક વચનનો શબ્દ આવે એવું જરૂરી નથી. કરતા આગળ અન્ય હોય એ મુજબ વપરાય. પરંતુ હા, પાંચમું વાક્ય જો, હાઉ મચ ગ્રેન વિલ બી ઇન ધ ગોડાઉન. ગોડાઉનમાં કેટલું અનાજ હશે. તો હાઉ મચ ગ્રેન છે એ છે કરતા બને છે. હાઉ મચ મની ડુ યુ સ્પેન્ડ બિહાઇન્ડ ન્યૂ બુક્સ, ફોર ન્યૂ બુક્સ. પુસ્તકો પાછળ તમે કેટલા પૈસા ખર્ચો છો. તો હાઉ મચ મની એ કર્મ બની ગયું, તમે ખર્ચો છો. હાઉ મચ પેટ્રોલ વિલ બી અવેલેબલ ઓન ધ અર્થ, એ કરતા તરીકે આવ્યું. હાઉ મચ રાઈસ ઇઝ ઇન એ કુકર, કુકરમાં કેટલું રાઈસ છે એ કરતા તરીકે. જો એક મજાનો શબ્દ છે. કુક એટલે રસોઈ કરવી, ટીચ એટલે ભણાવવું, ડ્રાઈવ એટલે ચલાવવું, રાઇટ એટલે લખવું. તો એની પાછળ આર કે ઈ આર કે ઓઆર લગાડવાથી નાઉનમાં પરિવર્તન થાય વ્યક્તિ માટે. ટીચ ભણાવવું, ટીચર ભણાવનાર વ્યક્તિ. ડ્રાઈવ ચલાવવું, ડ્રાઈવર ચલાવનાર વ્યક્તિ. રાઇટ લખવું, રાઇટર લખનાર વ્યક્તિ. પણ કુક એટલે રસોઈ કરવી અને કુકર એટલે રસોઈ કરનાર વ્યક્તિ થતો નથી. કુકર એટલે વસ્તુ થાય છે અને રસોઈ કરનાર વ્યક્તિ અને રસોઈ કરવી બેય માટે કુક શબ્દનો જ યુઝ થાય છે. હાઉ મચ સુગર વોઝ ઇન એ શેક, શેક એટલે કોથળામાં કેટલી ખાંડ હતી. હાઉ મચ વોટર મસ્ટ વી ડ્રિંક ડેઇલી. તો અહીંયા હાઉ મચ વોટર છે એ પાછું કર્મ તરીકે આવ્યું. આપણે કેટલું પાણી દરરોજ પીવું જોઈએ. હવે જવાબ આપવાની રીત પણ જોઈએ. ઓકે, ક્યારેક હાઉ મચ પછી જથ્થો બતાવતું નામ લખ્યા વગર આવે. એ તો હાઉ મચ શુડ વી રીડ ડેઇલી, આપણે દરરોજ કેટલું વાંચવું જોઈએ. હાઉ મચ શુડ વી વેઇટ, સર હાઉ મચ રાહ જોવી. એ જ્યારે ન લખીએ ત્યારે એ જનરલી હાઉ મચ શુડ વી ઈટ ડેઇલી, આપણે દરરોજ કેટલું ખાવું જોઈએ. હાઉ મચ શુડ વી વોક ડેઇલી, આપણે દરરોજ કેટલું ચાલવું જોઈએ, કિલોમીટર, 2 કિલોમીટર, કલાક, 2 કલાક. એકલું હાઉ મચ એ બધા માટે કોમન. પછી જથ્થો માટે, સમય માટે, અંતર માટે, સમય, સ્થળ બધા માટે, જથ્થા બધા માટે. દાખલા તરીકે હાઉ મચ શુડ વી રીડ ડેઇલી, આપણે દરરોજ કેટલું વાંચવું જોઈએ. તો એમાં કલાક, 2 કલાક એમાંય આવે. આટલું એક તમે જથ્થોય કહી શકો, 1 બુક, 2 બુક એમ. હાઉ મચ શુડ વી ઈટ ડેઇલી, આપણે દરરોજ કેટલું ખાવું જોઈએ. તો એમાં જથ્થો આવ્યો. હાઉ મચ શુડ આઈ વેઇટ ફોર યુ, મારે તારા માટે કેટલી રાહ જોવી જોઈએ. ભાઈ ઘણી બધી, અથવા તો કલાક, 2 કલાક એમ. હાઉ મચથી પ્રશ્નો પૂછાય ત્યારે જવાબ આપવાની રીત. પ્રશ્ન જથ્થો બતાવીને, મચ, લિટલ જેવા વિશેષણોનો ઉપયોગ કરીને, તોલ માપ બતાવીને. હાઉ મચ વોટર ઇઝ ધેર ઇન એ ટેન્ક, ટાંકામાં કેટલું પાણી છે. કે સર ધેર ઇઝ લિટલ વોટર ઇન એ ટેન્ક, ધેર ઇઝ 1000 લીટર્સ વોટર ઇઝ ઇન એ ટેન્ક વગેરે. જથ્થો આવ્યો ને એમાં. હાઉ મચ વ્હીટ ઇઝ ધેર ઇન એ શેક, કોથળામાં કેટલું અનાજ છે. તો ધેર ઇઝ મચ, ધેર ઇઝ લિટલ, ધેર ઇઝ 5 kg wheat in a sack. તો હાઉ મચ ક્લિયર, જથ્થો બતાવવા માટે હંમેશા એક વચન વપરાય. એના પછી ક્યારેય પ્લુરલનો શબ્દ આવશે નહીં. હાઉ મચ સ્ટુડન્ટ્સ ક્યારેય ન કહેવાય. હાઉ મચ બ્લડ કહેવાય, પણ હાઉ 10 કેટલા મિલીગ્રામ બ્લડ. તો હાઉ મચ મિલીગ્રામ્સ બ્લડ ન કહેવાય. હાઉ મેની મિલીગ્રામ્સ, કારણ કાઉન્ટિંગ વાળો શબ્દ આવે એટલે મેની આવી ગયો ત્યાં.